हम ना सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण। फूल खुशियों के बाटे सभी को, सबका जीवन भी बन जाए मधुबन। अपनी करुणा का जल तू बहा के, कर दे पावन हर एक मन का कोना। અમે એમ કદી પણ ના વિચારીએ કે અમને શું મળ્યું છે. અમે બસ એટલું જ વિચારીએ કે અમે બીજાઓને શું આપ્યું છે. અમે પોતાની ખુશીઓના ફૂલ બધામાં વહેંચી દઈએ અને સૌનું જીવન ઉપવન એટલે કે બગીચા જેવું સુંદર બની જાય. હે ઈશ્વર, તું પોતાની કરુણાનું જલ વહાવીને અમારા સૌના મનનો દરેક ખૂણો પવિત્ર બનાવી દે. हम अंधेरे में है रोशनी दे, खो ना दे खुद को ही दुश्मनी से। हम सजा पाए अपने किए की, मौत भी हो तो सह ले खुशी से। कल जो गुजरा है फिर से ना गुजरे, आने वाला वो कल ऐसा होना. કવિ કહે છે ઈશ્વરને, હે ઈશ્વર, અમે અજ્ઞાનના અંધારામાં છીએ, તું અમને જ્ઞાનનો પ્રકાશ આપ. અમે એકબીજા સાથે દુશ્મનાવટ કરીને પોતાનો નાશ ના કરી દઈએ. હે ઈશ્વર, જો અમે ખોટું કામ કરીએ તો અમને મોતની સજા પણ મળે તો અમે ખુશીથી તેનો સ્વીકાર કરી લઈએ. કાલે જે ખરાબ ઘટનાઓ બની છે તે ફરીથી ના થાય, આવનારી કાલ ગઈકાલ જેવી ખરાબ ના હોય. हर तरफ जुल्म है बेबसी है, सहमा सहमा सा हर आदमी है. पाप का बोझ बढ़ता ही जाए, जाने कैसे ये धरती थमी है. बोझ ममता से तू ये उठा ले, तेरी रचना का ही अंत होना. કવિ ઈશ્વરને કહે છે, પ્રાર્થના કરે છે કે આજે બધી જ બાજુએ અત્યાચાર થઈ રહ્યો છે. લોકો તેને રોકવામાં અસમર્થ છે. દરેક માણસ ભયભીત દેખાય છે. પાપનો ભાર વધી રહ્યો છે. ધરતી આ બધું કેવી રીતે સહન કરી રહી છે તે સમજાતું નથી. હે પરમાત્મા, તું પોતાની મમતાના બળથી ધરતીનો આ ભાર ઉપાડી લે, જેથી તારી રચેલી આ દુનિયા નષ્ટ થતી બચી